માથેથી કરમણ બાપા કેહરમાં બે સાર ભુવા છે મને ખબર છે અમારે દાહકિયા છે અમારે કડેવાર છે આજે અમારે ધરોરિયા પરિવાર છે નિરાયતે હુંડલામાં ઉતારો બધા હાલ તો આમાં લગભગ ગયા છે સાર ગામનો અત્યારે સીમાડો છે તો બહે અઢી વરા પેલા શું આવી છે હુંડલાની માલિકા ઉતારો લઈ જઈ ગયા માથે પણ એવી ભોમ ધોરા દીએ જ્યાં સુડેલું રાહડા લીએ ભોજિયા નામનો જીરાય ચકલું નો ફરકે ચકલું આવી ભોમની માલીભાઈ કરમણ બાપાએ હુંડલો ઉતાર્યો ભલા માણા રાત જાય તો દી જાય નહીં દી જાય તો રાત ઓ માણસને દુઃખ પડે ને દુઃખ રોવડાવે ખરેખર અમારે ભાઈ સાગર મારા સામે આવે ને ખરેખર અત્યારે તો માની દયા છે પણ દુખીઓ માણસ આ વસ્તી રહી ને એના માટે કેવી વેળા ગઈ છે ને એલા જગત ને શું કેવું તો દેવી જાણે છે મારા બાપ દેવી જાણે છે અમારે નેશન ભુવા નાની ઉંમર કહેવાય 35-40 વર્ષ નાની પણ માથે દેવીનું બાનું હતું પણ જઈ આ માળો મેલીને વ્યાઈ ગયા ને માળો ગુનો થઈ ગયો એ માળો ગુનો થઈ ગયો એના પહુડા તો રોતાય છે એના ભાઈ ને આમળે સુરતની આ બજારું આહુડે દીધોય આહુડે વસ્તીમાંથી ભૂવો વિયો ગયો આ પહુડા માથેથી બાપનો હાથ વિયો ગયો તો આ વસ્તી સુરતની બજારમાં જાડે જાડે વને વને શેરીએ રોટી દીયો અમારું કોઈ રહ્યું નહીં મારી દેવી અમારું પણ અમારું કોઈ નો રહ્યું અને તઈએ આ સાગરીય રૂપ આવડું ચાલી લે બેઠા એ આ બાપ વિયો ગયો છે હું કરવાની દેવી નથી આમળે
મારી કડીની રાવડી કંસારીની દેવી બડા મારા બાપ નાથી આવલિયાની દેવી હીરબાઈ દીકરીના સોહરા હારની દેવી ભાઈ મારા બાપ રૂપારામ દેવી બાપ રૂપાલી बाप हमरा लीदी मेरा बाप हमरा लीदी रे ए हालातन वस्ती से जो जो तारा सिवाय जगत में कोई नहीं हो कोना नबड़ू पानी रियो ने मरी कड़ी दी दी नबड़ू पानी यू रे तू गेली दी रे तू गेली दी રૂપલાની દેવી બોલી છો હાબરાની દેવી બોલી છો અને કદાચ બાકાની જગ્યા માથે કદાચ મુનહની જગ્યા માથે મારી વસ્તી મારી કીધી કરે અને મારા દીકરા જો વિશ્વાસીની જો માયા મેલું અને જો દુબરું પાણી મેલી હારાનો હગાત કરી અને જો હારા પંડિતલા જો વેગરી જાવ ને તો પેલા હાબરાની દેવીને મને બાપ રૂપલાની દેવીને મને ખોટ લાગી જાય હો પરદેહની ઘડીઓ માથે પડ્યા છે હો અહીંયા નથી ભાયું નથી કોઈ વાલું જાણવું નો ધારા મેલતી નો ધારા મેલતી દીકરા એ ઓરતો કરતો નહીં હો કદાચ ભાયું હટી જાય એ જગત માયા મેલી દીએ પણ કડીની દેવી તો ચાલુ તાડું બાવડું જો વેગરું મેલું અને બેટા જો છોકરી તારા કાંડેથી જો શેટી જાવ ને તેની બધી કડીની દેવીના નામનો સાડીઓ બાંધી જાય અરે આ પહોળા રોવે તને સારું લાગે છે ને ક્યાં જાય કેની પાસે જઈ દુઃખની વાતો કરી હૈયામાં વેદના તો ઘણી પડી હોય તારા દર્શન હાથવા વસ્તી તલખે છે તને ખબર નથી તારા દર્શન હાથું આયા વસતી રોવે મારા બાપ રૂપાલી દીદી મારા બાપ હામરાની એક દી મારો સમય આવે મારું સોઘડિયું આવે અને મારી વસ્તીને જો આપે જગાડવા ન જાવ અને બેટા મારી વસ્તીને જો આહુડા લૂસી અને બેટા જો એને દાંત નો કઢાડી દઉં ને તેથી મને કડીની દેવીને મને ખોટ લાગી જાય હો લાગ્યો લાગ માને લાગ નથી પાછી પડું તેથી કડીની દેવી મરી બુડતા વેળાની તારણા મારા બાપ વાલિયા પગની દીવી બેટા વાલિયા પગની દેવી સૌ સિંધુડી સૌ આ મગુડીના ગાંડિયા મારની દેવી સૌ અને કદાચ મારી વસ્તી માથે કોઈ હેરું માને
અને બેટા આંગળી સીધે અને આંગળી સીધે જો કોણીએથી જો વાઢ નો મેલી દઉં અને જો તલવારનો હિસાબ નો કરી લઉં ને ગાંડા મારની દેવી મારી ઉત્તરની દેવી મેરણી હો એ બેટા જાગતું મહાણિયું હોય અને જો જાગતું મહાણિયું જો હું ન કરું ને એ તેની તો મને મેરણી ને મને જગતમાં ખોટ લાગી જાય મારી ના આમળે ઠાકરસિંહના થડાની દેવી મારા બાપ જીવાના ધીંગાણાની દેવી ભાઈ ધનબાઈ દીકરીના બલિદાનની દેવી માં જહાપરની જગ્યા બોલ તો પાવો બનાવ્યો મારા બાપ જીવાની દેવીએ પાવો રસાવી દીધો પાવો રસાવી જહાપરની જગ્યામાં તમારી વસ્તી મારા પાવા સામે દોર રાખે અને મને બાપ જીવાની દેવીની કીધી કરે અને જુગ જાય જુગનો પાયો જાય બેટા જો જહાપરની જગ્યા માથે જો બોલતો પાવો રહ્યો જો ઝાંખો પડવા દઉં અને મારી વસ્તીને જો સોકડી જો રેઢા મેલું ને તેની મને જીવાની દેવીને મને પાવાની દેવીને ખોટ લાગી જાય ભાઈ જીવાની દેવી મારી માં ખોડિયા બેટા એ તૂટો વેલો હોય અને વાંજિયા મેણું હોય અને બેટા જો દૂધ પુત્રની જો વાડી નો વધારું ને તેથી તો મને ખોડિયાલી જગતમાં મને બાપ જીવાની દેવીને ખોટ લાગી જાય હો અરે એ જહાપરની જગ્યા માથે તારો બનાવેલો બગીચો અને બેટા એ જહાપરની જગ્યા માથે મારો બગીચો રહ્યો જો ભેરાવા દઉં અને એ બગીચાનું ફૂલડું જો કરમાવા દઉં ને એટલે મને દામલા જીવલાની દેવીને મને ખોટ લાગી જાય મારી હોમીલાના સાળજંતરની સુખિયો માણા વાળિયું આવે એવું કે સુખિયો માણા વાળી આવે દુખિયા
પણ લાગી કર્મની કેણીઓ એમાં કેને દેવો દો ભાઈ અરે હારા ના તો હો ધણી થાય હો આવા કોક રાખ હોય કોક ગરીબ હોય ને દીવી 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 કરી રોતા હોય મારા બાપ દુધબલની દીવી સિવાય મારી પાવાની દીવી સિવાય આહુનું લુસી પણ જોઈજી મળે ભાયુ રૂઠી જા સાંભળે મારી ગઢ પારકની તો બેટા કોઈ સાધુગુર આવે કોઈ વૈજાગર આવે કોઈ લાગ્યો લાગ માને અને તો લાગ્યાનો લાગ્યો પૂરો પડવા દઉં આપણે ભાગ નો પાડું ને તેવી તો મને મારે કોના શોખ ના રમનારા મને દાદા દેવદરિયા ને કોઈ અમારે હળવદિયા પરિવાર અત્યારે તો આંગણીના વેઢાના ગણીના 36 ગામ છે કેટલા હળવદિયા હો હા કોઈને ખબર હોય કે ન હોય સાજણ દાદા હતા સાજણ બાબા હે ભાઈ તમે હળવદિયા ને તો મેં કીધું પૂછું મારે અમુક થોડુંક જાણ્યું હોય તો મજા આવે બીજું કઈ નહીં સાજણ દાદા થયા સાજણ બાબા સાજણ દાદાના દીકરા બે એકનું નામ પાલવ બાબા જે આ માંગણીયા કરી અને એકનું નામ દેવા બાબા એ હળવદિયા કરી એક જ છે અને દેવા દાદા હળવદ ગયા એટલે કામ સાહેબ હળવદ ગયા વાદી રહે વાત માંડો ના ની તો હંધી કહાની હદાને ખબર છે યા પાછા દેવા દાદા ને બે થયા એમાં જે એક હતા ને એનું નામ હતું નાયણ બાપા નાયણ બાપા જે ખડકી અંદર છે ને ઈ પાંખી જુદી અને ખડકી બારા જેટલા છે ને એ હંધાઈ નાયણ પાંખી છત્રી ગયા પણ પ્રતાપ ગરીબી નો છે બાપના દીકરા દેવી પૂજવા બેઠા ભાઈ ભાગ ઉતરાવતા હતા તો 2-5 રૂપિયા ભાગ હોય અરવેર કીધું કે ભાઈ નાય ભુવાઈ નતા પઢિયા રહી નતા કે ભાઈ તારા ભાગના 5 રૂપિયા તારે દેવાના છે અમારે નાયણ બાબા કે બાબા મારી પાસે કાંઈ નથી ગામની માલિકા રોટલાના પેટકા માંગી ઉઘરાવી મારા પહોળાને ખવડાવી પડ્યો છો મારી પાસે કાંઈ નથી ભાઈઓ કે નાનિયા ભાગના પૈસા ન હોય તો દેવીના દર્શન કરવા ન મળે જો ભાગના પૈસા ન હોય તો અમારે દેવી પૂજવી સાહેબ અશ્વે જગન કરવો છે તો અહીંયા 5 દી અહીંથી દીયો જા પછી ભાઈઓનું કુટુંબ હોય 500 ભાઈઓનું કુટુંબ હોય એમાં કોક દુબરો હોય તો એને હાસવી લઈજો એને ઢાંકી દઈજો કોક દુબરો હોય ને
એને ઢાંકી દેજો, એને હાંસવી લેજો. અને તમે ડુબરાને હાંસવશો ને તો દેવી તમને હાંસવી લેશે. ટૂંકમાં વાત કરું, મારા બાપ નાયણે હાથ જોડે રોવે, રેવાડીઓ બાપના દીકરા, મારે ભૂવો થાવું નથી, મારે પટિયાર થાવું નથી. એ મારી નાયત આવશે ને એની હેઠ વાળીશ, મારી નાયતની સેવા કરીશ, મારી નાયતની ટેલ કરીશ. પણ મને મારી દેવીથી શેઠો શું કામ કરો છો? રેવાડીઓ ને. પણ સુરેશભાઈ, તેદી શું કે આજ શું રાખની રાવ ગરીબની ફરિયાદ કોઈ નો સાંભળે. અને મારા બાપ નાયણને સકારો મળ્યો. અહીંયા ભાઈ હસવે જગત દેવીનું દેરાહરું આવ્યું. સીમાડે બેઠો બેઠો મારો બાપ નાયણ આંખની માલીમાંથી દાળ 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 આવતી. અને સીમાડે બેઠો બેઠો મારો બાપ નાયણ રોતો તો. અને ભાઈ વેલિયા કઈરો નહીં, હગાવે નિયા કઈરો નહીં. અરે ભાઈ વે ગણતરી નો કરી, હગાવે ગણતરી નો કરી. મને ભાઈનો ઓરતો નથી, હગાનો ઓરતો નથી મળી. ઓરતો મારી પાવાની દેવી, મારી પારખની પણ તારો થાય છે. એ જગતે તો ગણતરી ન કરી, પણ મારી નાયણિયા ગરીબની મારી દેવી ત્યાંય ગણતરી ન કરી ને. મારી દેવી આઈકો વિચી ગઈ, મારી દેવી આઈકો વિચી ગઈ. ભાઈ આની ખમા મારા નાયણિયા, આ ખડકીથી સત્રી કરમ શેટો જઈ અને હોળ પાલીનો તાવો દે. કેટલો હોળ પાલીનો. અને મારા એકલ નાયણિયાના જો સત્રી ગામડા નો રસાવું ને, એ તરી મને પાવાની દેવી, મને પાલકડીને મને ખોટ લાગી જાય. મારી નાય એ મળે. આ તો 12 વર્ષનો બાલુડો છે હો. અને જો તે બાવડું જાયલું હોય અને જો જુગમાઈ શેતરતી ન હોય તો બેટા મારો આપનો બનાવેલો બાળો મારી નાયણિયાની દેવીનો. અને બેટા જુગ જાય જો તારું જાયલું બાવડું વેગરું મેલું ને, પેલી પેલી દેવલા ઓછી ને દેવીને મને ખોટ લાગી જાય. ઉતારાની દેવી મની રણની પડાયુની દેવી, એ મની રણની દઈસુની દેવી. બેટા આવા મારા દુબરા પહોળા જોઈ અને કોઈ આંગળી સીધે અને કોક દીક રણ વગડે વેલા પડે અને મને રણની દેવીને હાથ ગઈ અને બેટા આંગળી સીધે જો પોસાનો વેરો ન લઉં ને, એટલે મને દેવલા ઓછી દેવીને ખોટ લાગે. ખરેખર ભાઈ શું દુઃખ, શું વેળા, શું સમય. હે મારા બાપ જીવનની દેવી, મારા બાપ પાંચીની દેવી મળી. ખરેખર મિત્રો
નાગાજળની જગ્યામાંથી અત્યારે તો 52 વીઘાનો બગીચો 500 પાયલ દેવીઓ બતાવી છે. સમય એક દી એવો હતો અમારે પાસા દાદા મારી માં માનો પાસા દાદાનું કામ જ ન થયું. અમારે માનુમાં એકલ 100 મહિનાનો એક મારો બાપ ભોજ્યો પોતા ભાઈ દેવીની કલી મસીલી નાગાજળની વાત કરું છું. તો એ નાગાજળ નતા આવ્યા, એ તો ઠેઠ આમ ધોરાજી બાજુ હતા. માથેથી 17 વિયોગ્યું ધણી વિયોગ્યું કાંખમાં મારા બાપ 100 મહિનાનો ભોજ્યો માથે દેવીની એ મસીલી ગામડે ગામડે એમ થાય કે આ ગામ અમારા ભાઈઓ છે અહીંયા જાય, ત્યાં ભાઈઓ પાસે જઈએ એટલે રોવે બાપના દીકરા અમારા દીકરાને તો ગમે એવું માંગી ભીખી અને ક્યાંક મોટો કરીશ, પણ હું તો એક અબળા સૌ નારી સૌ અમારી દેવીની મસીની તમે રાખો ને. પણ ભાઈ કહેવતમાં કીધું છે દયાનો મળે દયાય વિકામો મારા બાપ માનું ને ક્યાંય આશરો ન મળ્યો, વિહામો ન મળ્યો. અને તે રખડતા રખડતા નાગાજળની જગ્યામાંથી આવી આમ જ્યાં નજર માંડીને ફૂકલ પીપર માથે નજર પડી, ફૂકલ પીપર માથે ત્યાં ફૂકલ પીપર માથે નજર પડી ને તો કદાચ મારી પાવાની દેવીએ કીધું છે મારી માનું આ પીપરનું જ રૂખડું મને પાસિયાની દેવીને મને વાલું મને પાસિયાની દેવી આ મસીલિયા હુકલ પીપરે ટીંગાય અને એક દી આ હુકલ પીપર લીલી કરી પીપરનું જરૂખડું બનાવું અને જો નાગાજળની જગ્યા માથે મારા પાસિયાનો જો બગીચો નો રસાવું ને તો મને બાપ જીવેની દેવીને મને ખોટ લાગે હો. હમણે નબળો પાગલો નબળું પાલ્યું. અત્યારે તો દેવીની દયા છે બટકું રોટલો મળે છે. આ વિશ્વાસીનો એક સમય એવો હતો ને માથે આ ગરીબી મત ગરીબી કલાડિયા કુળમાં 5 દેવીઓ વીર હનુમાન અને નાગાજળની જગ્યામાં તમારી રણની દેવી બેઠી છે. પણ મારે તો કલાડિયા કુળનો રખોલિયો મારો ખરેડીના પાલકનો ધણી મારા બાપ જીવાને હાથ કરવો છે. ભલે ભલે મારા કલાડિયા કુળના રતન કે બેટા મારું કલાડિયા કુળ 4 ખંડ ધરતીની માલિપા રખડે અને કોકની વહમી વેળા પડે મને બાપ જીવાને હાથ કરે અને જો ભમરીઓ ભાલો જય હો.